नमस्कार, मिड डे न्यूज साथे ओमिता वांझा। जो ये सौ प्रथम मुख्य समाचार। संसद नू शियाळु सत्र 15 डिसेम्बर थी शुरू थशे। गुजरात विधानसभा ने बीजा तबक्का ने चूंटणी पूर्ण थया बाद बीजा दिवसे संसद नू सत्र शुरू करवानो सरकार नो निर्णय। 15 डिसेम्बर थी 5 जान्युआरी सुधीनो संसद सत्र नो कार्यक्रम जणावता मंत्री अनंत कुमार। मुंबई हुमलाना मास्टरमाइंड हाफिज सैयद ने 10 महीनानी नजरबंदी बाद पाकिस्तान अदालते मुक्ति आपता पाकिस्तानना बेवड़ा वलणनी पोल खुली। भारते आपी तीखी प्रतिक्रिया। पाकिस्ताने आंतरराष्ट्रीय वचनोने पूरा करी हाफिज जेवा त्रासवादी सामे करवी जोईए विश्वसनीय कार्यवाही। प्रथम तबक्कानी 9 डिसेम्बरे योजनार राज्य विधानसभानी चूंटणी माटे उमेदवारी पत्र पाछा खेंचवानो आजे छेल्लो दिवस। बीजा तबक्कानी चूंटणी माटे भाजपे 45 उमेदवारो जाहेर करता उमेदवारी नोंधावानी प्रक्रिया बनी वेगीली। रेली स्वरूपे के देवदर्शन करी अग्रणी नेताओनी हाजरीमां उमेदवारोए नोंधावी दावेदारी। प्रधानमंत्रीना मन की बात चाय के साथना नवा अभिगमथी भाजप तमाम बूथ पर चूंटणी प्रचारनो करशे आरंभ। 26 सांजे तमाम 89 बैठको पर स्टार प्रचारकोनी सभा। राज्य विधानसभानी चूंटणीनो प्रचार थई रह्यो छे हाईटेक। मिशन 150 प्लस ने पार पाड़वा प्रधानमंत्री नरेंद्र मोदी 27 अने 29 नवेम्बरे गुजरात ने गमरोळशे। 27 भूज, जसदण, धारी अने कामरेज, ज्यारे 29 मोरबी, प्राची, सोमनाथ, पालीताणा अने नवसारीमां चूंटणी सभाओने संबोधी भाजपा माटे मांगशे मत। कोंग्रेस राष्ट्रीय उपाध्यक्ष राहुल गांधी पण आजथी 2 दिवस गुजरातमां करशे व्यापक प्रचार। पोरबंदर, साणंद तथा अमदावादमां करशे जूथ बैठको। माछीमारोने करशे संबोधन। जारे 25 गांधीनगर, अरवल्ली, महिसागर अने दाहोदी लेशे मुलाकात। विविध राजकीय पक्षो पोताना एजेंडा साथे चूंटणीमां झुकावी रह्या छे, त्यारे प्रथमवार मतदान करवा युवानो तेमज नौकरियात अने मजूर वर्ग द्वारा रजू कराई पोतानी अपेक्षाओ। लोकोनी समस्याने वाचा आपे तेवा उम्मेदवार इच्छे छे मतदाता। भारत अने श्रीलंका वच्चे टेस्ट श्रेणीनी बीजी मैच आजे नागपुरमां। प्रथम कोलकाता खातेनी मैच रही हती ड्रो, तो भारतीय बेडमिंटन स्टार पीवी सिंधु जापाननी खेलाड़ीने हरावी होंगकोंग ओपन सीरीजनी क्वार्टर फाइनलमां पहोंची। जोईए समाचार विगतवार। पाकिस्तानी एक अदालते मुंबई हुमलाना सूत्रधार हाफिज सैयदने 10 મહિનાની અટકાયતમાંથી મુક્ત કર્યો છે। ભારતે તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે હાફિઝ નજર કેદ મુક્ત થતાં પાકિસ્તાનના બેવડા વલણની પોલ ખુલી ગઈ છે। ભારતે એમ પણ જણાવ્યું કે ભારત સહિત સમગ્ર આંતરરાષ્ટ્રીય સમુદાય એ વાતે નારાજ છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પ્રતિબંધિત આતંકવાદીઓને પાકિસ્તાન ખુલ્લેઆમ ફરવાની છૂટછાટ આપે છે। વિદેશ મંત્રાલયના પ્રવક્તા રમેશકુમારે જણાવ્યું કે પાકિસ્તાને આંતરરાષ્ટ્રીય વચનોને પૂરા કરવા જોઈએ અને હાફિઝ જેવા આતંકવાદી સામે વિશ્વસનીય કાર્યવાહી કરવી જોઈએ। ભારતે એમ પણ કહ્યું કે પાકિસ્તાન હવે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર થયેલા આતંકવાદીઓને મુખ્ય પ્રવાહમાં લાવી રહ્યું છે। પાકિસ્તાનની જેલમાં બંધ કુલભૂષણ કેસમાં વિદેશ મંત્રાલયે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કુલભૂષણ જાધવની પત્ની અને તેમની માતા પાકિસ્તાન જવા ઈચ્છે છે। વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું કે ભારતે પાકિસ્તાનની સરકાર પાસે તે બંનેની સુરક્ષાની બાંહેધરી પણ માગી છે। વિદેશ મંત્રાલયે આશા વ્યક્ત કરી હતી કે પાકિસ્તાનની સરકાર ટૂંક સમયમાં કુલભૂષણના કુટુંબીજનોને મળવાની મંજૂરી આપશે। જાસૂસીના આક્ષેપસર કુલભૂષણ પાકિસ્તાનની જેલમાં બંધ છે અને આંતરરાષ્ટ્રીય કોર્ટમાં આ સંબંધમાં કેસ ચાલી રહ્યો છે। સંસદના શિયાળુ સત્રની તારીખો જાહેર થઈ ચૂકી છે। સંસદનું શિયાળુ સત્ર 15 ડિસેમ્બરથી શરૂ થશે અને 5 જાન્યુઆરીએ સંપન્ન થશે। સંસદીય બાબતોની કેબિનેટ બેઠકમાં શિયાળુ સત્ર બોલાવવા નિર્ણય લેવામાં આવ્યો હતો। 25 અને 26 ડિસેમ્બરના રોજ ક્રિસમસની રજા હશે। સંસદના શિયાળુ સત્રમાં અનેક મહત્વપૂર્ણ ખરડા રજૂ થાય તેવી સંભાવના જોવાઈ રહી છે। કેન્દ્રીય સંસદીય મંત્રી અનંતકુમારે તમામ રાજકીય પક્ષો મહત્વના નિર્ણયો લેવામાં સહયોગ આપશે તેવી આશા વ્યક્ત કરી હતી। दिसंबर 15 तारीख से संसद का शीतकालीन सत्र शुरू होगा और जनवरी 5 तारीख तक चलेगा। 14 दिन का सत्र होगा। राज्यों के चुनाव होने के बाद
हमने 15 तारीख से शुरू करने का निर्णय किया है, तो हम उम्मीद करते हैं 15 तारीख से जनवरी 5 तारीख तक का जो सत्र होगा वो सत्र सार्थक होगा और विपक्ष से और सभी पार्टियों से हम अभी अपील भी करते हैं और इस संसद सत्र में कई महत्वपूर्ण मुद्दे चर्चा करना होगा जनहित में और कई महत्वपूर्ण विधेयक भी आएंगे और उसके में भी उसके बारे में भी हमको चर्चा करके उसको पारित करना होगा। राज्य विधानसभा की चूंटणी नजीक आ रही है तेम राजकीय पक्षों द्वारा प्रचार में वेग आ रो आज कांग्रेस उपाध्यक्ष राहुल गांधी राज्य में चूंटणी प्रवासे त्यारे तेओ पोरबंदर में मछीमारों ने संबोधन कर रहा था। गुजरात 5-10 उद्योगपतियों का नहीं है, गुजरात गुजरात की जनता का है, किसानों का है, मछुआरों का है, छोटे व्यापारियों का है, मजदूरों का है। आप लोग इस प्रदेश को चलाते हो, पूरी दुनिया आपको जानती है। हिंदुस्तान पे अंग्रेज राज करते थे, गुजरात के दो बेटों ने अंग्रेजों को यहां से भगा दिया, महात्मा गांधी जी और सरदार पटेल जी। विधानसभा की चूंटणी में प्रचार वेगीलो बन्यो छे। मुख्य भाजप और कांग्रेस पक्षों राष्ट्रीय नेताओं गुजरात में चूंटणी सभा संबोधी रहा छे। केन्द्रीय मंत्री निर्मला सीतारामन आज अमदावाद भाजप मीडिया सेंटर खाते आवी पहुंचा था, जेमणे विपक्ष कांग्रेस पर प्रहार करता आ प्रमाणे जणाव्यु। मैं याद दिलाऊं, हमारे पक्ष में से राष्ट्रीय अध्यक्ष जी माननीय अमित भाई शाह जी और गुजरात के माननीय मुख्यमंत्री 5 प्रश्न वैसे बहुत डिटेल में हमारे माननीय मुख्यमंत्री विजय रूपानी जी बहुत प्रश्न पूछे हैं, मगर उनमें से 5 ऐसे बहुत ही इम्पोर्टेंट प्रश्न है और नेशनल प्रेसिडेंट अमित भाई शाह भी 5 प्रश्न पूछे हैं। उन 5+5 प्रश्नों को मैं पहले शुरुआत में ही बोल रही हूँ, अब तक राहुल गांधी जी जो प्रश्न पूछने में माहिर है जवाबी नहीं दिया। अभी 2012 चुनाव के बाद कांग्रेस कितने में थे इधर गुजरात असेंबली में, 57 MLA इन हाउस ऑफ 182 2012 में। फिर आपका क्या विषय है, जनता आपको नकारा, जनता आपको रिजेक्ट किए। चूंटणी पंचे 4 राज्यों की 5 विधानसभा बैठक माटे 21 डिसेम्बरे चूंटणी मतदान की जाहरात करी छे। तमिलनाडु की आरके नगर विधानसभा बैठक, उत्तर प्रदेश की सिकंदरा, पश्चिम बंगाल की सदंग और अरुणाचल नगर की 2 विधानसभा बैठक पर आ दिवसे मतदान थशे। तमिलनाडु पूर्व मुख्यमंत्री जयललिता अवसान थयुं त्यारथी आरके नगर की बैठक खाली पड़ेली छे। पेटा चूंटणी माटे 24 डिसेम्बरे मतगणतरी हाथ धराशे। ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન મુખ્ય ઝોક વેગ પકડતા પ્રચારના સમાચારો પર રહ્યો। મન કી બાત ચાયકે સાથના નવા અભિગમ સાથે ભાજપાની પ્રચાર રણનીતિ, તો 27 અને 29 મેનો પ્રધાનમંત્રીનો ઝંઝાવાતી પ્રચાર પ્રવાસ, જ્યારે આ બાજુ કોંગ્રેસ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષનો પણ 2 દિવસે ગુજરાત પ્રવાસ જાહેર કરાયો। આ તમામ અને બીજી ઘણી બધી ચૂંટણીલક્ષી ખબરો જોઈએ અમારા ખાસ રિપોર્ટમાં। ગુજરાતમાં ઉમેદવારી પત્ર ભરવાની સાથે જ ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ। ભાજપે પ્રચાર અભિયાનની મોટે પાયે કરી શરૂઆત, મન કી બાતને બનાવ્યું વધુ રસપ્રદ। 26 નવેમ્બરે ગુજરાતના કુલ 50,128 પોલિંગ બૂથ ઉપર મન કી બાત થશે ચાય કે સાથ। પાર્ટી કે સભી કાર્યકર્તા ગુજરાત કે સભી બૂથો પર 26 તારીખ કો સુબહ મન કી બાત ચાય કે સાથ કાર્યક્રમ મે સંમેલિત હોંગે। और ये कार्यक्रम इतना व्यापक पैमाने पर होने वाला है कि गुजरात के हर बूथ का कार्यकर्ता अपने बूथ पर सक्रियता के साथ सभी लोगों को आमंत्रित करेगा।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 27 નવેમ્બર અને 29 નવેમ્બરે ગુજરાત આવી ચૂંટણી પ્રચારનું ફૂંકશે રણશીંગુ. 27 નવેમ્બરે પીએમ ભુજ, જસદણ, ધારી અને કામરેજમાં ગજવશે સભા. 29 નવેમ્બરે મોરબી, સોમનાથ, પાલીતાણા અને નવસારીમાં સંબોધશે ચૂંટણી રેલી. કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી 24 અને 25 નવેમ્બરે આવશે ગુજરાત. 24મીએ પોરબંદર ખાતે માછીમાર સમુદાય સાથે વાર્તાલાપ કરી તેમની સમસ્યાઓ સાંભળશે, તો અમદાવાદ ખાતે ડોક્ટરો અને પ્રોફેસરો સાથે પણ કરશે સંવાદ. તદુપરાંત સાણંદની પણ લેશે મુલાકાત. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકીએ એનસીપી સાથેના ગઠબંધન વિશે આપ્યો જવાબ, કહ્યું એનસીપી સાથે ચાલુ છે વાતચીત, 27 નવેમ્બર સુધીમાં બધા નિર્ણય લેવાઈ જશે, તો 25 નવેમ્બર સુધી અન્ય ઉમેદવારોની યાદી પણ કરી દેવાશે જાહેર. બીજે દિવસે રાહુલજી દહેગામ થઈને મધ્ય ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં નુક્કડ મીટિંગ એટલે કે કોર્નર મીટિંગ કરશે અને છેલ્લે દાહોદ ખાતે જાહેર સભાને સંબોધન કરશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ કોંગ્રેસને લીધી આડે હાથ, કહ્યું જેટલો કાદવ કોંગ્રેસ ઉછાળશે તેટલા જ ભાજપના કમળ વધુ ખીલશે. ગુજરાતની સાણી જનતાએ એ કાદવ કીચડ ઉછાળવા છતાં એને પકડ્યા વગર કમળને ખીલાવવાનો સંકલ્પ કર્યો હોય એ પ્રકારનો ઉત્સાહજનક વાતાવરણની અંદર ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. પાસના પૂર્વ કન્વીનર નિખિલ સવાણી કોંગ્રેસના સમર્થનમાં, હાર્દિકને પણ આપ્યો ટેકો. નિખિલ સવાણીએ ભાજપ પર પાસના નેતાઓને ખરીદવાનો કર્યો આક્ષેપ. પાસના કન્વીનરને પૈસાના દામ ઉપર અને ડાક ધમકીઓથી દબાવી રહ્યા છે એવું લાગે છે. યુવા પાટીદારોએ રાજકોટમાં હાર્દિક પટેલના પુતળાનું કર્યું દહન. હાર્દિકે કોંગ્રેસના ફોર્મ્યુલાને કોઈ પણ ખુલાસા કર્યા વગર અપનાવતા વિરોધનો વંટોળ છવાયો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહ રાજપીપળાની મુલાકાતે. નર્મદા પરિક્રમા માટે આવેલા દિગ્વિજયસિંહે રાજકીય ટિપ્પણી ટાળી, લોકોને યોગ્ય સરકાર અને ઉમેદવારને મત આપવાની કરી અપીલ. યહાં કે મતદાતા ભાઈઓ ઔર બહેનો સે યહી અનુરોધ હૈ કે અચ્છે લોગ અચ્છી સરકાર ચુને. દ્વારકા બેઠક માટે પબુભા માણેક તથા ડમી ફોર્મમાં ભૂલ હોવાથી તેને રદ કરાવવા કોંગ્રેસે કર્યા હાઈ વોલ્ટેજ ડ્રામા. અંતે ચૂંટણી અધિકારીએ ફોર્મ માન્ય રાખતા ભાજપાના કાર્યકરોમાં છવાયો ઉત્સાહ. ચૂંટણીના માહોલમાં પક્ષપલટાનો સિલસિલો યથાવત. કોંગ્રેસના અમરેલી જિલ્લા પ્રમુખ પીઠાભાઈ નકુમ ભાજપમાં જોડાયા, તો આ તરફ જસદણ યુવા કોંગ્રેસના પ્રમુખ રાજુ ધાધલ અને તેમના કાર્યકરો જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં જોડાયા ભાજપમાં. વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર પડઘમ જોરશોરથી વાગી રહ્યા છે. ભાજપ પોતાનો ગઢ સાચવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, તો કોંગ્રેસ પણ સત્તામાં વાપસી કરવા આતુર બન્યું છે. તો આગામી દિવસમાં ભાજપ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસ તરફથી રાહુલ ગાંધી ગુજરાતમાં સભાઓ ગજવશે. આ વખતે બંને પક્ષો તરફથી ચૂંટણી પ્રચાર માટે નવીન અભિગમો અપનાવવામાં આવી રહ્યા છે. જોઈએ એક રિપોર્ટ. વિધાનસભાની ચૂંટણીમાં 150+ બેઠકો મેળવવા માટે ભાજપ પ્રથમ તબક્કાના ચૂંટણી પ્રચારનું 26 નવેમ્બરે રણશીંગુ ફૂંકશે. 26 નવેમ્બરે તમામ 50,000 ઉપરાંત બૂથ ઉપર પ્રધાનમંત્રીના મન કી બાત ચાય કે સાથના નવીન અભિગમથી પ્રચારના શ્રી ગણેશ કરાશે, જે બાદ સાંજના સમયે અમિત શાહ, અરુણ જેટલી, રાજનાથસિંહ, નીતિન ગડકરી તથા અનેક કેન્દ્રીય મંત્રી સહિત ગુજરાતના સીએમ વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તથા આનંદીબહેન પટેલ સહિતના સ્ટાર પ્રચારકો 89 બેઠકો ઉપર પ્રચાર સભાઓ ગજવશે. તો આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 27 અને 29 નવેમ્બરે ગુજરાત આવી ચૂંટણી પ્રચાર કરશે. 27 નવેમ્બરે પ્રધાનમંત્રી ભુજ, જસદણ, ધારી અને કામરેજમાં સભા ગજવશે અને 29મી નવેમ્બરે મોરબી, સોમનાથ, પાલીતાણા અને નવસારીમાં ચૂંટણી રેલીને સંબોધશે. पार्टी के जनसभा और जन संवाद कार्यक्रम में भाग लेंगे और इसलिए 26 तारीख को सुबह जहां पार्टी के हर बूथ पर पार्टी का मन की बात चाय के साथ कार्यक्रम होगा और 26 तारीख शाम से ही पार्टी एक साथ प्रथम चरण के सभी विधानसभाओं में अपने केंद्र के और प्रदेश के सभी वरिष्ठ नेताओं के साथ इस अभियान का शुभारंभ करेंगे. તો બીજી બાજુ કોંગ્રેસ પણ આક્રમકતાથી ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે. કોંગ્રેસ તરફથી ખુદ રાહુલ ગાંધીએ મોરચો સંભાળ્યો છે. રાહુલ ગાંધી ગુજરાતની યુવા ત્રિપુટી અલ્પેશ ઠાકોર, જિગ્નેશ મેવાણી અને હાર્દિક પટેલના સહારે સત્તાનો વનવાસ પૂરો કરવાના પ્રયત્નમાં લાગ્યા છે. સભી એસી વિચારધારાઓ એક મિલકર કામ કર રહે હૈ,
सवाल तो 182 पर ही गुजरात की जनता लड़ने वाली है, वोट देने वाली है। राहुल गांधी 24 અને 25 એમ બે દિવસ ગુજરાતની મુલાકાત લેશે, જ્યાં તેઓ જાહેર સભાને સંબોધશે અને વિવિધ પ્રતિનિધિઓને પણ મળશે। તેઓ પોરબંદર ખાતે માછીદાર સમુદાય સાથે વાર્તાલાપ કરી તેમની સમસ્યાઓ સાંભળશે। તો અમદાવાદમાં શિક્ષકો, ડોક્ટરો, નર્સ અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદકો સાથે તેઓ સંવાદ કરશે। આ ઉપરાંત તેઓ સાણંદની પણ મુલાકાત લેશે। 25મીએ દાહોદમાં જનસભા સંબોધવાનો પણ તેમનો કાર્યક્રમ છે। નાની દેવતી ગામમે દલિતોને એક राष्ट्र ध्वज बनाया है, जो देश का सबसे बड़ा राष्ट्र ध्वज है। ये इन दलित भाइयों ने अपने हाथ से बनाया है। राहुल जी इस राष्ट्र ध्वज के सम्मान के लिए आ रहे हैं। वारंवार गुजरात प्रवास करीने लोको अने मीडिया मा सतत चर्चा नु केंद्र बन्या रहेवानी राहुल गांधी नी योजना छे, त्यारे कांग्रेस 22 वर्ष बाद गुजरात मा फरी सत्ता मेळववा माटे एडी चोटी नु जोर लगावी रही छे। तो आ तरफ आ चूंटणी भाजप माटे प्रतिष्ठानो तो कांग्रेस माटे अस्तित्वनो सवाल बनी रही छे। दूरदर्शन समाचार माटे इलेक्शन डेस्क नो अहेवाल। राज्य विधानसभा ने 9 डिसेम्बरे योजनारी 89 बैठकों माटे उम्मेदवारी पत्र पाछा खेंची लेवानो आज छेल्लो दिवस छे। 89 बैठकों माटे जे उम्मेदवार चूंटणी जंगमां बाकी रह्या छे तेनुं चित्र आजे सांज सुधीमां स्पष्ट थशे। कुल 1703 उम्मेदवारी पत्रोनी चकासणी कराया बाद 1280 उम्मेदवारी पत्रों मान्य ठर्या छे। बीजा तबक्का माटेनी 93 बैठकों माटेनी 14 डिसेम्बरे योजनारी चूंटणी माटे भाजप द्वारा जाहेर करवामां आवेला उम्मेदवारोए पोताना टेकेदारो साथे उम्मेदवारी नोंधावानी कामगीरी वेगीली बनावी छे। जोईए एक रिपोर्ट। गुजरात विधानसभा प्रथम तबक्कानी चूंटणी माटे उमेदवारी पत्र दाखल करवानी प्रक्रिया संपन्न थई चुकी छे। पिलोड़ा बैठक पर उमेदवारी नोंधावा कांग्रेसना उमेदवार डॉक्टर अनिल जोशियारा हजारों समर्थकों साथे पहुंच्या हता। तेमणे उमेदवारी नोंधावीने प्रचारना श्री गणेश कर्या हता। આખી જનતાએ મૂળ મદાવી લીધો છે કે કોંગ્રેસ લાવવી। આપ આજે જોઈ રહ્યા છો કે જે જન્મેદની છે, જે નાતા પુતા, આજે જે આપણા અમારા વિસ્તારના જે મતદારો છે એ મતદારોમાં અતિશય ઉત્સાહ છે અને આ સીટ બિલકુલ કોંગ્રેસ ખૂબ જ બહુમતી ખૂબ જ લીડથી જીતી જશે। હાલોલ બેઠક પર ભાજપના ઉમેદવાર જયદ્રથસિંહ પરમારે તેમજ ગોધરા વિધાનસભા માટે ભાજપના ઉમેદવાર સી કે રાઉલજીએ ઉમેદવારી નોંધાવી હતી। આ સમય તેમના સમર્થકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। મને વિશ્વાસ છે બધા મતદારોના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટી સાથે છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે છે, વિજયભાઈ રૂપાણી સાહેબ સાથે છે। એવા જ આશીર્વાદ આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના આ વિસ્તારના સૌ મતદારો આપશે એવો મને વિશ્વાસ છે। ભારતીય જનતા પાર્ટીના ડભોઈ બેઠકના ઉમેદવાર શૈલેષ શિટ્ટાએ પણ પ્રાચીન ભવાની મંદિરના દર્શન કરીને સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચીને ઉમેદવારી નોંધાવી હતી। એ સાથે જ છોટા ઉદેપુરની સંખેડા વિધાનસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર ધીરુભાઈ ભીલે ઉમેદવારી નોંધાવી હતી। અહીં બીજા તબક્કામાં ચૂંટણી યોજાવાની છે। ચૂંટણી ઉમેદવારી થયા પછી પ્રચારનું કામ પણ જોરશોરથી ચાલી રહ્યું છે। સંતરામપુર બેઠક માટેના ભાજપા ઉમેદવાર કુબેરભાઈ ડિંડોરેએ નગરમાં રેલીને સંબોધન કર્યું હતું। સાંસદ જશવંતસિંહ ભાભોર ઉપરાંત ભાજપ કાર્યકરો ઉપરાંત નગરજનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા। મતદાનની તારીખ નજીક આવી રહી છે, તેમ તેમ પ્રચાર ગરમાવો પણ વધી રહ્યો છે। ઇલેક્શન ડેસ્કનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર હાઈટેક થઈ રહ્યો છે। હવે ભાજપે લાઈવ ઇન્ટરેક્ટિવ થિયેટરના નવા કોન્સેપ્ટને અખત્યાર કર્યું છે। ભાજપ દ્વારા વિવિધ સ્થળોએ આ લાઈવ થિયેટર દ્વારા પ્રચાર કરવામાં આવશે। અમદાવાદ સ્થિત મીડિયા સેન્ટરમાં આ નવા અભિગમનો ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ પ્રારંભ કરાવ્યો હતો। લાઈવ ઇન્ટરેક્ટિવ થિયેટર દ્વારા તમામ 182 વિધાનસભાની બેઠકો ઉપર પ્રચાર કરવામાં આવશે। તેમણે કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું હતું કે ભાજપે વિકાસ કર્યો છે અને વિકાસની વાત લોકો સુધી પહોંચાડવા માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે। કોંગ્રેસે કંઈ પણ કર્યું નથી, તેથી પ્રજા સમક્ષ જતા ડરી રહી છે। ભાજપ દ્વારા અમદાવાદના ટાગોર હોલ ખાતે ચૂંટણી વ્યવસ્થાપન સમિતિની બેઠક યોજાઈ હતી। આગામી 14 ડિસેમ્બરના રોજ અમદાવાદની 16 વિધાનસભાની બેઠક માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ બેઠકો માટેની વ્યવસ્થા કરવાના ભાગરૂપે વ્યવસ્થાપન બેઠક યોજાઈ હતી। અલગ અલગ 20 ટીમોના 750 જેટલા બૂથ કાર્યકરોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું। આ પ્રસંગે રાષ્ટ્રીય મહામંત્રી રામલાલ
અનિલ જૈન તેમજ વી સતીશ તેમજ શહેર પ્રમુખ જગદીશ પંચાલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સોશિયલ મીડિયા સહિતની કાર્યકરોએ કરવાની કામગીરીની જાણકારી આપવામાં આવી હતી. અહીંથી માર્ગદર્શન લઈને આ બધા જ કાર્યકર્તાઓ આગામી દિવસોમાં મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી છેલ્લા દિવસની વ્યવસ્થા, બૂથની કીટની વ્યવસ્થા સુધીની અલગ અલગ પ્રકારની જવાબદારીઓ જેમને સોંપી છે એ બધા જ કાર્યકર્તાઓ, લગભગ 750 જેટલા કાર્યકર્તાઓની અહીંયા આજે બેઠક રાખવામાં આવેલ છે. અને આ બેઠક દ્વારા એ પ્રકારનું અમે નિશ્ચિત કરવા માગીએ છીએ કે 16 વિધાનસભા જીતવા માટે નાનામાં નાની બાબતોની વ્યવસ્થા સાથે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પદાધિકારીઓ એ સજ્જ બનશે. રાજકીય પક્ષો પોતાના વિવિધ એજન્ડા સાથે ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ઝુકાવી ચૂક્યા છે. રાજ્યનો વિકાસ સમગ્ર દેશ માટે પ્રેરણારૂપ છે તે દરમિયાન મજૂર અને નોકરિયાત વર્ગ પોતાની વેદનાઓ છુપાવીને બેઠેલો છે. આ વર્ગ પણ આગામી ચૂંટણીઓમાં પોતાની સંખ્યાબંધ અપેક્ષાઓને વાચા આપતા મતદાન કરશે. શ્રમિક અને નોકરિયાત વર્ગની પ્રતિક્રિયાઓ જાણવા દૂરદર્શને પ્રયાસ કર્યા છે. જે મોદી સરકાર આવેલી છે ફાયદો છે, તકલીફ બધાને છે, એવું નથી કે એ જે ડિસિઝન લે છે મોદી તે સારો છે, પણ એમાં છે તકલીફ બિચારા ગરીબોને છે. હવે જે ગરીબ માણસ છે બિચારાઓ લાઇનમાં ચાચા વગરથી ઊભા રહેલા છે, એ લોકોના 2-3 દિવસ નંબર આવતા નથી, જેથી લોકોને પરેશાની છે. સરકાર ક્યાં કોઈ અમારે કોઈ સુવિધા દેગા, કોઈ કોઈ ચીન કે દેગા અમારે સુવિધા, પેટ ચલના ભાઈ, હમકો રોજગાર મિલના. જો અચ્છા સરકાર હો વહી આના ચાહીએ, અભી જૈસા કી ગરીબા કા ધ્યાન રખના ચાહીએ, વો સરકાર અપને કો ચાહીએ. અબ જો ભી સરકાર આયે તો મેં એક ચાહતા હું કે ઇસ બાર પરિવર્તન હોના ચાહીએ, પરિવર્તન લાના લાયેંગે તો હી હમ હમારે દેશ કો સંભાળ સકતે. 26 નવેમ્બરના રોજ થયેલા મુંબઈ હુમલા વખતે આતંકવાદીઓનો મુકાબલો કરતા અનેક સુરક્ષાકર્મીઓ વીરગતિને પામ્યા હતા. આ શહીદોના સન્માન અને સ્મૃતિને જંકૃત કરવા દિલ્હીના ઇન્ડિયા ગેટથી મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયા સુધી એક સાયકલ યાત્રાનું આયોજન થયેલું છે. 17 જેટલા બીએસએફના જવાનો દ્વારા આયોજિત આ સાયકલ રેલી લાંબો પ્રવાસ ખેડીને દમણ પહોંચતા દમણના પોલીસ વડા, જવાનો અને શાળાના વિદ્યાર્થીઓએ તેમને આવકાર્યા હતા. સાયકલ રેલી 26 નવેમ્બરે મુંબઈ પહોંચીને મુંબઈમાં શહીદોને અંજલિ આપશે. અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠ ખાતે રાજ્યકક્ષાની 25મી સાયન્સ કોંગ્રેસનો આરંભ થયો છે. ભારત સરકારના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય તેમજ રાજ્ય સરકાર દ્વારા સંયુક્તપણે આ વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન થયું છે. ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ ડોક્ટર અનામિક શાહના હસ્તે વિજ્ઞાન કોંગ્રેસનું ઉદઘાટન થયું હતું. વિજ્ઞાન પ્રદર્શનમાં રાજ્યના 350 જેટલા વિદ્યાર્થીઓએ પોતાના પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આ પ્રસંગે તજજ્ઞોએ શિક્ષકો અને વિદ્યાર્થીઓને ગ્લોબલ વોર્મિંગ અંગેની સમજ આપતા ટકાઉ વિકાસના દ્રષ્ટિકોણની પણ વિસ્તૃત જાણકારી આપી હતી. નેશનલ ચિલ્ડ્રન સાયન્સ કોંગ્રેસ છેલ્લા 25 વર્ષથી કરવામાં આવે છે અને આ વર્ષ છે તે 25મું વર્ષ છે. નેશનલ ચિલ્ડ્રન સાયન્સ કોંગ્રેસમાં તાલુકા કક્ષાએથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને વૈજ્ઞાનિક અભિગમ વધારે કેળવાય, વિદ્યાર્થીઓ મૌલિક પોતાના વિચારો વૈજ્ઞાનિક રીતે રજૂ કરી શકે તેની માટેની આ એક વ્યવસ્થા છે. યહાં પે જો જિલ્લા કક્ષાને જો 1,00,000 જેસે બાલક પાર્ટિસિપેટ કિયા હુઆ થે તો ઇસમેં કુછ સિલેક્ટ હોકર કે 33 ડિસ્ટ્રિક્ટ મેં 350 જેસે પ્રોજેક્ટ આજ ગુજરાત વિદ્યાપીઠ મેં આયા હૈ. દો દિન કા ઇનકા પ્રેઝન્ટેશન અને ઇવેલ્યુએશન કે બાદ હમારા જો
कोटा के हिसाब से तो 26 बालक 26 प्रोजेक्ट हमारा नेशनल चिल्ड्रन साइंस कांग्रेस को एंड दो जो प्रोजेक्ट इंडियन साइंस कांग्रेस के लिए यहाँ पे सिलेक्शन होगा। चित्रकूट जिल्लाना माणिकपुर विस्तारमां वेली परोढीए वास्कोडी गाममां पटना एक्सप्रेसना 13 डब्बा पाटा परथी उतरी जता 3 प्रवासीना मृत्यु थया हता अने अन्य 9 घवाया हता। रेलवे तंत्रने रेलवे दुर्घटनानी खबर मळता ज बचाव अने राहत टुकड़ी दुर्घटना स्थले पहोंची गई हती। बचाव अने राहत कामगीरी जोरशोरथी चाली रही छे। रेलवे मंत्री पीयूष गोयले मृतकोना आश्रितो माटे रूपिया 5 लाखनी सहायनी जाहेरात करी हती। खड़ी पड़ेला डब्बाने अलग करीने ट्रेनने पण पाछी रवाना करवामां आवी हती। मध्य रेलवेना सीपीआरओ गौरव कृष्ण बंसले घायल प्रवासियों ने होस्पिटल में दाखल कर मेडिकल सामग्री साथ एक्सिडेंट रिलीफ ट्रेन पण घटनास्थले पहुंची चुकी छे। नागपुर में आज भारत ने श्रीलंका वच्चे की 3 टेस्ट मैच सीरीज की बीजी मैच रमाई रही है। श्रीलंका टॉस जीतीने बेटिंग माटे उतर्यु हतु परंतु श्रीलंका की पहली विकेट समारा विक्रमना स्वरूप में सस्ता में ज पड़ी गई थी। ईशांत शर्माए तेमनी विकेट झड़पी पाड़ी थी। ते पछी लाहिरू थिरुमन्ने पण अश्विनना एक दड़ा ने रमवा जता सस्ता में ज बोल्ड थया हता। एंजेला मेथ्यूज पण 10 रन बनावीने आउट थता भारत ने त्रीजी विकेट मळी हती। छेल्ले मळता अहेवाल मुजब श्रीलंकाए 3 विकेट 106 रन नोंधाव्या छे। दिमुथ करुणारत्न तेमज कप्तान दिनेश चांदीमल पीच पर रमी रहा छे। कोलकाता में रमायेली प्रथम मैच ड्रो रही हती। बीजी तरफ भारतीय बेडमिंटन स्टार पीवी सिंधु होंगकोंग ओपन सुपर सीरीज की क्वार्टर फाइनल में पहुंची चुकी छे। जापान स्पर्धक ने बीजा राउंड में पराजय आपीने सिंधु क्वार्टर फाइनल में पहुंची छे। भारत ना एचएस प्रणोय और साइना नेहवाल स्पर्धा में बहार थी चुक्या छे। અને આજે સોશિયલ મીડિયામાં મેક ઇન ઇન્ડિયાનું ટ્વીટ, રાષ્ટ્રપતિએ શીખ ગુરુ તેગ બહાદુર અંગે કરેલ ટ્વીટ, નાસાના સુપરસોનિક પેરાશૂટના પરીક્ષણનો વીડિયો અને ચીનનો સાપ સીડી જેવો રોડ ખૂબ જોવાઈ રહ્યો છે। જોઈએ આ રિપોર્ટ। ચીનની મોબાઈલ કંપની આગામી 30 નવેમ્બરે ભારતમાં લોન્ચ કરશે દેશનો સ્માર્ટફોન। रेडमी इंडियाए पोताना सत्तावार ट्विटर एकाउंट पर करायेला ट्वीट ने मेक इन इंडियाना ट्विटर पेज पर रीट्वीट करायु छे। रेडमीए आ नवा डिवाइस ने नाम आप्यु छे देश का स्मार्टफोन। कंपनीना एमडीए ट्विटर पर ग्रामीण विस्तारनी फोटो साथे पोस्ट करी छे जेथी देशनो स्मार्टफोन भारतना ग्रामीण विस्तारने ध्यानमां राखीने लॉन्च कराय तेवी शक्यता जोवाई रही छे। આજે શીખ સંપ્રદાયના નવમા ગુરુ એવા ગુરુ તેગ બહાદુરનો 343મો શહીદી ગુરુ પર્વ છે, જેને શહીદી દિવસ તરીકે મનાવાય છે। ત્યારે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ટ્વીટ કરતા લખ્યું છે કે ગુરુ તેગ બહાદુરના શહીદી દિવસ પર આપણે માનવતાની ગરિમા અને આસ્થાની સ્વતંત્રતા માટે તેમના સર્વોચ્ચ બલિદાનને યાદ કરીએ છીએ। તેમના ઉપદેશો અને સાહસ હંમેશા આપણા સૌને પ્રેરણા આપતા રહેશે। તેમના ટ્વીટને અસંખ્ય લાઇક મળી રહ્યા છે। અમેરિકી અંતરિક્ષ એજન્સી નાસાએ અવાજની ગતિ કરતા ઝડપથી ચાલતા સુપરસોનિક પેરાશૂટનું પરીક્ષણ કર્યું છે। નાસાએ આ પેરાશૂટનો ઉપયોગ 2020ના મંગળ મિશન દરમિયાન કરવાનું નક્કી કર્યું છે। 100 pounds of nylon, technora and kevlar are shot out of the back of the vehicle at nearly 100 miles an hour. મિશન માટે કરાતી તૈયારીઓને પ્રથમ વખત નાસાએ એક વિડીયો મારફતે બતાવી છે। આ વિડીયોમાં પેરાશૂટને અવાજની ગતિથી પણ ઝડપી ગતિએ ખુલતો જોઈ શકાય છે। નાસાએ કહ્યું છે કે હવે આગામી એસ્પાયર પરીક્ષણ ફેબ્રુઆરી 2018માં કરવામાં આવશે। સોશિયલ મીડિયા અને ફેસબુક પર નાસાનો આ વિડીયો ખૂબ જોવાઈ રહ્યો છે। ચીનમાં બનાવાયો સાપ સીડી જેવો વનવેરો।